ખુશી માતાજી, સીમા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, કેવુર પ્રભુ, આશીષ પ્રભુ, સીવી વ્યાસ પ્રભુ, મૌસમી માતાજી, વંદના માતાજી, જિગીષા માતાજી, ભારતી માતાજી, હંસા માતાજી, નીતિ માતાજી, આટલા નામ છે, કોઈનું મિસ થઈ ગયું હોય, માયા માતાજી તો ક્ષમા કરજો. હરે કૃષ્ણ. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે 13મા અધ્યાયના ની ચર્ચામાં. આજે આપણે સરસ શ્લોકોનું રટણ સાંભળ્યું અને હવે જપ પણ કર્યા આપણે સરસ. હવે આપણે જે કહે છે કે આપણે અધ્યાયનું ડિસ્કશન ચાલુ કરીશું. 13મો અધ્યાય છે. જેને પણ મારા ચાલુ હોય એ પૂરું કરી નાખજો. શ્રીલા પ્રભુપાદ કી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ. સતત 13મા દિવસે ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે અને ધૈર્ય સાથે વિશ્વના સૌથી મોટા ભગવદ ગીતાના જ્ઞાન યજ્ઞમાં સામેલ થવા બદલ હું તમારા બધાનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. એક ઉત્સાહ જરૂર જોઈએ, એક નિશ્ચય જોઈએ અને એક ધૈર્ય જોઈએ જે તમે ડેવલપ કરી રહ્યા છો. ખૂબ મોટી વાત છે. અને આજનો અધ્યાય 13મો અધ્યાય જેને ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ કહે છે. આપણે આ અધ્યાયને સમજીએ એ પહેલા આ ચિત્રમાંથી જ થોડુંક સમજીએ. બરાબર? પ્રકૃતિ પુરુષ અને ચેતના જેમ કે છે એમ. ઓકે, તો આ ચિત્ર જે છે એ ચિત્રમાં આપણને એક સરસ જગ્યા દેખાઈ રહી છે. બરાબર? અને એમાં કૃષ્ણજી દેખાય છે. બીજું શું શું દેખાય છે અહીંયા આગળ એ હું પૂછું તો જવાબ આપજો. હરે કૃષ્ણ. ઓકે, યસ આદિત્ય પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, બોલો શું શું દેખાય છે? પ્રભુ, આ ભગવાન શ્રી કૃષ્ણનું એક સુંદર ચિત્ર છે જેમાં તે તેમનું કહેવાય ને કે ફેવરેટ ઇન્સ્ટ્રુમેન્ટ ફ્લૂટ વગાડે છે અને એક વાછરડું તેમની પાસે બેઠું છે. આપણે જોઈએ તો સરસ મજાનો સમય છે. બધા બાળકો પાછળ રમે છે, ગાયો ઘાસ ચરાવે છે અને બધા જ આમ કૃષ્ણનું કહેવાય ને કે એમનું જે ફ્લૂટ વગાડે છે એમના બધા એમની ધૂનમાં મગન છે. અને આ જે સીન છે વૃંદાવનનો છે. થેન્ક યુ વેરી મચ આદિત્ય પ્રભુ. વંદના મહેતા માતાજી, હરે કૃષ્ણ. તમારે કંઈ એડ કરવું છે આમાં? હરે કૃષ્ણ. ઓકે, ફાઇન. માયા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આમાં કંઈ એડ કરવું છે? બોલો બોલો. ના, બસ આ જ છે. પણ ખાસ તો એમ લાગે છે કે આ સવારનો સમય હશે અને ગોપબાળો સાથે ભગવાન ત્યાં ગાયો ચરાવવા ગયા છે એવું લાગી રહ્યું છે અને ત્યાં ભગવાન પાંસળી વગાડી રહ્યા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માયા માતાજી, હરે કૃષ્ણ. તમારે કંઈ એડ કરવું છે? ના, સેમ વસ્તુ જ કેવું તું મારે. હા,
કે કૃષ્ણ ભગવાનની વાસુરીમાં એટલા લિંગ છે બધા કે એ લોકો છોકરાઓ ડાન્સ કરે છે, ફળ ઝાડ બધામાં એકદમ લિંગ છે બધા કૃષ્ણ ભક્તિમાં. ઓકે. અને એની બાંસુરી વગાડે છે એમાં એટલા બધા શું કહેવાય આપણે મીન્સ મગ્ન છે. મગ્ન છે. ઓકે, સરસ. થેન્ક યુ માતાજી. સીવી વ્યાસ પ્રભુ. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો. આ સિવાય ઝાડ ઉપર સુંદર મજાના ફળો આવેલા છે. યસ. અને બાજુમાં ઝરણું પાણીનું સુંદર મજાનું વહી રહ્યું છે. યસ યસ, બરાબર છે, સાચી વાત. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. તમારા બધાના આન્સર. અને પેલી જે વૃક્ષ ફળ છે ને તે કદમ છે, કદમનું ફળ અમારા વાડામાં છે. કદમનું ફળ છે. અને એમાં ગાયનું નાનકડું એકદમ પ્રિય વાછડું કે વાછરડી એમના ખોળામાં છે. એનો શ્લોક બી છે, ગાવો મે અગ્રત સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠત ગાવો મે હૃદયે સંતુ ગવામ મધ્ય વસામ્યહમ. હું ગાયોની વચ્ચે રહું છું, મારી આગળ ગાયો, મારી પાછળ ગાયો. શ્લોક છે. થેન્ક યુ ચારુલતા માતાજી. થેન્ક યુ. સરસ સરસ. તો તમે બધાએ જવાબ આપ્યા. અને આ અધ્યાય જે છે ને એના રેફરન્સમાં જરા હું એમાં થોડુંક એડ કરી દઉં કે અધ્યાયનું નામ છે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર શબ્દ છે ને એ થોડો અપભ્રંશ થયો. એટલે અપભ્રંશ એટલે કેવું કહેવાય કે બોલતા બોલતા બદલાઈ જાય ને એવું. અમુક શબ્દો નહીં, આમ આપણે બોલીએ ને પછી ધીમે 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 ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ પછી એ શબ્દ આખો જુદો જ હોય એમ એવું. એટલે અપભ્રંશ થયો. તો ક્ષેત્રમાંથી ખેત્ર થયું, ખેત્રમાંથી ખેતર થયું. એટલે ખેતર જે હોય એને જમીન જે હોય એને જેવી રીતે સમજીએ એવી રીતે આપણે સમજી શકાય. હવે જે ખેતર હોય એ ખેતર ક્યાં આગળ આવેલું છે, એની સાઈઝ કેટલી છે, એમાં એની જમીન કેવી છે, એ બધું કોને ખબર હોય? તો એક તો એનો જે માલિક હોય એને ખબર હોય, ખેતરનો જે માલિક હોય એને ખબર હોય, બરાબર છે. અને બીજું એ જમીન છે ને ચોપડે નોંધાયેલી હોય. એટલે સરકારમાં કે રાજા હોય તો રાજાના ત્યાં જે બી હોય, જે પેલા અધિકારી હોય, તો એના આખા જે પેલા શું કહેવાય કે ડાટાબેઝમાં એનો ઇન્ફોર્મેશન હોય કે આ લોકેશન ઉપર આટલા બાય આટલાનું જે ખેતર છે એ આ વ્યક્તિનું છે, બરાબર. એટલે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે જગ્યા અને ક્ષેત્રજ્ઞ એટલે જગ્યાનો જાણકાર. અજ્ઞ એટલે જ્ઞાન. જ્ઞાન એટલે એને કોણ જાણે છે. તો એનો જે વિભાગ છે એને આ કહે છે. આપણને એમ થાય કે આ 12મા અધ્યાયમાં આટલું સરસ આપણને ભક્તિ યોગ વિશે ભગવાને કીધું અને આટલું જે અમૃત સમાન જ્ઞાન લઈ લીધું, પછી હવે શું બાકી છે? આ ભક્તિથી વિશેષ જ્ઞાનની શું કામ જરૂર છે? શા માટે જ્ઞાન જાણવું જોઈએ? ખાલી હું ભક્તિ કરું તો જ્ઞાનની કઈ જરૂર છે? એટલે ભગવાન અહીંયા આગળ જે 6 અધ્યાય હવે લેવાના છે આખા પ્યોર જ્ઞાન ઉપર લેવાના છે. એટલા માટે કે બેસિક ઇન્ફોર્મેશન જો આપણી પાસે હોય, આપણી પાસે જો આ ફંડામેન્ટલ નોલેજ હોય, તો આપણે પોતે આપણી સાધનામાં, આપણી ભક્તિમાં દ્રઢ રહી શકીએ. અને આપણે પણ જ્યારે જીવનમાં પ્રશ્નો ઊભા થાય અથવા તો આપણને કોઈ પ્રશ્ન કરે ત્યારે એને આપણે વ્યવસ્થિત રીતે સમજાવી શકીએ અને આપણે એને પણ દોરી શકીએ ને આપણી જાતને પણ દોરી શકીએ. નહીં તો શું થાય, આંધળો આંધળાને દોરે એવી રીતે. એટલે બધા આંધળાઓ પેલા નહીં કે હાથીને જોતા હતા તો એક જણ પગ આગળ હતો તો હાથી કે હાથી કેવો હતો કે ઝાડ જેવો, ઝાડના થડ જેવો. બીજો પૂંછડી આગળ હતો તો કે હાથી કેવો હતો કે દોરડા જેવો. એવી રીતે બધા પોતપોતાની રીતે વર્ણન કરે. એટલા માટે આ જ્ઞાન છે એ જરૂરી છે. ધીસ ઇઝ ફંડામેન્ટલ નોલેજ અબાઉટ સ્પિરિચ્યુઆલિટી. તો અહીંયા આગળ ખેતર છે, ખેતરમાં બધા જ ખેતરોના માલિક કોણ છે? કૃષ્ણજી છે, બરાબર, દરેકના. તો એવી રીતે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો વિભાગ છે એ આપણે આમાં જોઈએ છીએ. અને બધાની વાત સાચી હતી. વાછરડું ગાય ભગવાનને અત્યંત પ્રિય છે. એટલે આ દ્રશ્યમાં આપણને સુંદર દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે. અને જ્યારે વાંસળી વગાડે ત્યારે બધા જ જે છે આનંદમાં આવી જાય. તો અર્જુન ભગવાનને 6 પ્રશ્નો પૂછે છે. એ 6 પ્રશ્નોના જવાબ છે. એટલે આ અધ્યાય તમે જુઓ તો આ પ્રશ્નોના જવાબ ઉપર છે. અર્જુન કહે છે પ્રકૃતિ શું છે? તો ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ, જેના 3 ગુણો હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 14મા અધ્યાયમાં કાલે આપણે એ ડિટેલમાં જોઈશું, બરાબર. પછી પુરુષ કોણ છે? પુરુષ એટલે શું કે હુ ઇઝ એન્જોયર, જે આનંદ માણે છે, બરાબર. ઘરમાં તમે જુઓ તો જે પુરુષ હોય એ વ્યક્તિ જે હોય એ મુખ્ય ગણાય, બરાબર. તો એ ઘરની બધી વસ્તુઓનો આનંદ માણતા હોય તો એને પુરુષ કહેવાય. પણ પુરુષ 2 એંગલથી યુઝ થાય છે. એક તો આપણે પણ પુરુષ છીએ અને એક પરમાત્માને પણ પુરુષ કહે છે, ભગવાનને પણ પુરુષ કહે છે.
અલ્ટિમેટ એન્જોયર તો ભગવાન છે. આપણે 5મા અધ્યાયમાં આ શ્લોક જોયો હતો. કયો શ્લોક હતો? કે બધાનો આનંદ, અલ્ટિમેટ એન્જોયર હું છું એવું ભગવાન કહે છે, કે હું બધો આનંદ હું જ ભોગવું છું. બરાબર? તો એ શ્લોક ભગવાન સરસ બોલે છે. એ બહુ જ ફેમસ શ્લોક છે. તો તમારામાંથી કોઈ એ કહી શકશે કે બધા આનંદોનો ભોગતા હું છું, એમ બધા આનંદોને હું ભોગવું છું? ઓકે, દીપલ દવે માતાજી, હરે કૃષ્ણ. તમને ખબર છે? ના પ્રભુજી, સોરી, મને શ્લોક યાદ નથી રહેતા. નો પ્રોબ્લેમ, ધીમે ધીમે રહી જશે માતાજી. થેન્ક યુ. તેજસ મેવાડા પ્રભુ, હરે કૃષ્ણ. વંદના માતાજી, હરે કૃષ્ણ. કેમ કોઈને નથી બોલવાનું? ભોક્તામ યજ્ઞતપસામ હા સર્વલોક મહેશ્વર, એ છે. હા, બરાબર, બોલો બોલો. ભોક્તામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરામ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ પૃચ્છતિ. થેન્ક યુ વેરી મચ. આપણે જયારે આ શ્લોક આવ્યો ત્યારે વાત થઈ હતી કે આ પીસ ફોર્મ્યુલા છે. આજકાલ લોકો એવું કહે છે શાંતિ નથી જીવનમાં. પૈસો ખૂબ છે, સમૃદ્ધિ છે, સામર્થ્ય છે, યશ છે, સમાજમાં નામ છે, પણ શાંતિ નથી મળતી. ક્યાંથી મળે? તમે ગીતાને ભૂલી ગયા તો ન મળે. ગીતામાં ભગવાને 5મા અધ્યાયનો 29મો છેલ્લો શ્લોક છે. શાંતિની ફોર્મ્યુલા આપી દીધી છે. આપણે એને પાલન કરવી પડે. ભોક્તારમ યજ્ઞ તપસામ, બધા યજ્ઞો અને બધા જે સ્તોત્ર છે એને આનંદ કરે, એને ભોગવનારા ભગવાન છે. સર્વલોક મહેશ્વરમ, બધા લોકોનો માલિક હું છું. સુહૃદમ સર્વભૂતાનામ, એટલે આપણા બધાના મિત્ર છે. જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, આવું જે જાણે એને શાંતિ મળે. તો પુરુષ જે છે એ કોણ છે? ભગવાન છે. અલ્ટિમેટ પુરુષ ભગવાન છે. મેં તમને એક પ્રસંગ કીધો તો, આ બેચમાં નથી કીધો. મીરાબાઈ જ્યારે મેવાડથી વૃંદાવન જાય છે અને ત્યાં આગળ એક ભગવાનના બહુ જ અનન્ય ભક્ત ગોસ્વામી મહારાજ હોય છે. એમને કહે છે કે મારે તમને મળવું છે. એકચ્યુઅલી ભક્તો હોય ને, ભક્તોને મળે. આપણે પેલી ઘટનામાં પણ જોયું, જ્યારે નામાચાર્ય શ્રી હરિદાસ ઠાકુરે જે વરાંગના હતી એને જ્યારે દીક્ષા આપી અને પછી એ 3 લાખ જપ કરતી હતી, અને પછી બધા જ મોટા મોટા વૈષ્ણવો ભક્તો એમને મળવા આવતા હતા. એટલે જે મોટા મોટા ભક્તો હોય હંમેશા એકબીજાને સાથે, જેને કહેવાય, વાત કરીને આનંદ મેળવે. તુષ્યંતી ચ રમંતી ચ, આપણે 10મા અધ્યાયના 4 જે ચતુશ્લોકી ગીતામાં આ શ્લોક આવે છે, બરાબર ને? તો એવી રીતે મીરાબાઈ જયારે વૃંદાવન જાય છે ત્યારે એમને કહે છે મારે તમને મળવું છે, આપણે ભગવાન વિશે ગોષ્ઠી કરવી છે. તો એ જે ગોસ્વામી પ્રભુ હોય છે એ લખે છે કે હું કોઈ સ્ત્રીને મળતો નથી, એમ કરીને એમને પાછું મોકલાવે છે. અને મીરાબાઈ એમને એક જ લાઈનમાં પાછો જવાબ લખે છે. એવો જવાબ લખે છે તો એ જે ભક્ત ગોસ્વામીજી હોય છે દોડતા એમની પાસે સીધા મળવા જ આવી જાય છે. એ એક જ લાઈનમાં લખે છે કે મારી જાણમાં તો સમસ્ત સૃષ્ટિમાં શ્રી કૃષ્ણ સિવાય બીજો કોઈ પુરુષ નથી, એક જ પુરુષ છે શ્રી કૃષ્ણ. અને ગોસ્વામીજીને તરત જ જેને કહેવાય કે એમ થાય છે કે આ તો મહાન ભક્તિણી છે ભગવાનના, અને જે કહે છે વાત સાચી છે. પુરુષ તો એક જ છે, શ્રી કૃષ્ણ. બરાબર? તો એ આપણે અહીંયા સમજવાનું છે. પછી ક્ષેત્ર એટલે મેં જે તમને કીધું એમ ખેતર કે જગ્યા, એવી રીતે આપણું શરીર બી છે ને એ ક્ષેત્ર છે, એક જગ્યા છે કે જેમાં બધા કામ થાય. જગ્યા એટલે કેવું કે દાખલા તરીકે આપણે આ ગીતાનું પારાયણ કરી રહ્યા છીએ, બરાબર? તો મારે પણ બેસવા માટે એક જગ્યા જોઈએ, તમારે પણ બેસવા માટે, તમે જ્યાં પણ હો, દુનિયાના કોઈ પણ ખૂણે હો, બરાબર? ઘણા બધા લોકો કેનેડાથી છે, ઘણા લોકો 1-2 લોકો કદાચ ઓસ્ટ્રેલિયાથી હશે, ભારતમાંથી બી અલગ અલગ જગ્યાએથી. આપણે બધા જુઓ એક જ સમયે એક સાથે અહીંયા કનેક્ટ થયા છીએ, પણ દરેકને એક જગ્યા જોઈએ ને. કંઈ પણ કામ કરવું હોય તો જગ્યાની જરૂર છે, બરાબર? એવી રીતે આપણને ભગવાને આ શરીર રૂપી જગ્યા આપી છે. આપણી સાઈઝ તો કેટલી છે? પેલા માથાના વાળના 10,000માં ભાગ જેટલી, એટલી જ સાઈઝ છે. પણ આપણે કંઈક ઈચ્છા કરી કે આપણે કંઈક ભોગવવું છે, કંઈક કંટ્રોલ કરવું છે, તો એના માટે ભગવાને આ જગ્યા આપી. એટલે આ શરીરને ક્ષેત્ર કહેવાય છે. શરીરને કોણ જાણે? શરીરમાં આપણને કંઈ થયું હોય, કંઈ દુખતું હોય તો કોને ખબર હોય? આત્માને ખબર હોય. એટલે મને જ ખબર પડે કે મારા શરીરમાં
શું છે, શું વેદના થઈ રહી છે કે શું આનંદ થઈ રહ્યો છે, એ આત્માને ખબર પડે. પણ એ ઉપરાંત આપણે જોયું હતું કે આત્માની સાથે હૃદયમાં પરમાત્મા પણ બેસેલા છે, એટલે એમને બધી જ ખબર છે. આપણને જેટલું યાદ ના રાખીએ એટલું પરમાત્મા યાદ રાખે છે કે આપણે ક્યાં ક્યારે શું કર્યું હતું, શું વિચાર્યું હતું, શું બોલ્યા હતા, એ બધું જ એમને યાદ હોય. એટલે આ ક્ષેત્રજ્ઞ, આ જે ક્ષેત્ર છે શરીર રૂપી ખેતર અથવા ક્ષેત્ર, એને જાણના વાળા બે જણ છે, એક આત્મા અને બીજું પરમાત્મા. આ ખ્યાલ આવી ગયો ને? જેનું ખેતર હોય એને ખબર હોય, અને બીજું સરકારમાં કે રાજાને ત્યાં ખબર હોય કે આ ખેતરનું શું સાઇઝ છે, ક્યાં આવેલું છે, કોનું છે, એ બધું. એટલે એને ક્ષેત્રજ્ઞ કહેવાય. પાંચમી વાત છે જ્ઞાન. જ્ઞાન એટલે શું? કે સામાન્ય પૈસા કમાવાનું જ્ઞાન એને જ્ઞાન કહેવાય? કે તમને કોઈ માણસ બહુ હોશિયાર ઇન્ટેલિજન્ટ હોય તો ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ખોલીને રિપેર કરી દે, એને જ્ઞાન કહેવાય? અથવા તો કોઈ પોતાનું વ્હીકલ જાતે ખોલીને રિપેર કરી દે, એને જ્ઞાન કહેવાય? એનાથી આગળ જતા કોઈ એવો હોય કે જે શરીરને પણ કંઈક તકલીફ થઈ હોય તો એને પણ જાતે એ સોલ્વ કરી શકે, એટલું બધું એનું નોલેજ હોય, અથવા તો ભણીને ડોક્ટર બન્યા હોય, વોટ્સએવર. તો ઘણા પ્રકારના જ્ઞાન છે. લોકો આકાશમાં મિસાઇલને ડિઝાઇન કરે છે, અથવા પ્લેન જે ડિઝાઇન કરે છે, અથવા તો સેટેલાઇટ્સ ડિઝાઇન કરે છે, એને જ્ઞાન કહેવાય? ના, એને જ્ઞાન ના કહેવાય. આ બધું જે છે એને એવું કહે છે કે ઇટ ઇઝ ઓનલી મેટર ઓફ સમ નોલેજ ઓર સ્કિલ, ધેટ્સ ઓલ. ખરું જ્ઞાન શું છે? કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની સમજ. એટલે ક્ષેત્ર એટલે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. આ શરીર અલગ વસ્તુ છે, એની સમજ. અને બીજું આ શરીરને અથવા તો એને જાણનાર જે છે એ કોણ છે? બે જણા છે, આત્મા અને પરમાત્મા. એની જે સમજ છે એને જ્ઞાન કહેવાય. અને છેલ્લું છે જ્ઞેયમ, એટલે જ્ઞાનનું લક્ષ્ય શું છે? આ બધું જાણીને શું કરવાનું? કઈ બહુ બધું નોલેજ મળી ગયું પણ પ્રેક્ટિકલ લાઈફમાં ઉપયોગ જ ના થાય તો એ નોલેજને શું ધોઈ પીવાનું આપણે? એમ કહેવાય ને. એ નોલેજ આપણા કામમાં ના આવે તો શું કરવાનું? ખાલી પોપટિયું જ્ઞાન, આપણે પેલો દાખલો હતો ને કે પોપટને રામ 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 બોલતા શીખવાડ્યું. પોપટને કોઈ મરચું આપે તો પોપટ ખુશ થઈને રામ રામ બોલે, પણ જ્યારે પાંજરું ખુલ્લું રહી ગયું હોય અને બિલાડી પોપટને ગળામાંથી પકડી લે ત્યારે પોપટથી રામ રામ નીકળે નહીં. પોપટ શું કહે? ચે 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 કર્યા કરે. તો એ જે વસ્તુ છે એ જ્ઞાન કહેવાય નહીં. સાચું જ્ઞાન શું હોય? કે આપણને પરમાત્મા શું છે ખબર પડે, હું કોણ છું એ ખબર પડે, મારો ને પરમાત્માનો શું સંબંધ છે ખબર પડે, ને મારે શું કરવાનું છે ખબર પડે. તો એને કહેવાય જ્ઞાનનું લક્ષ્ય, જ્ઞેયમ. બરાબર? તો આપણે પહેલા પણ 8મા અધ્યાય વખતે પણ વાત થઈ, આખું જીવન છે એ શું છે? મૃત્યુની પરીક્ષાની તૈયારી છે. બરાબર? અને જ્યારે આપણે એવું જીવન જીવીએ કે જ્યારે પરીક્ષા વખતે જ્યારે આપણને ભગવાન યાદ આવી શકે, તો એ જ્ઞાન જે છે એ સાચામાં સાચું જ્ઞાન કહી શકાય. ઓકે, તો આ 6 પ્રશ્નોના જવાબમાં આખો અધ્યાય પૂરો થાય છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, હું પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્રનો જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા માંગુ છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને ક્ષેત્રનો જાણનાર છે અને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ભગવાન જેવી રીતે આ સુંદર વૃંદાવનની જગ્યા ઉપર રાધા રાણી સાથે જે રીતે વાંસળી વગાડી રહ્યા છે, એ જે છે એ દ્રશ્ય જોઈએ આપણે તો આપણને પરમાત્મા એટલે જ્ઞેયમ તરીકેનું જ્ઞાન જે છે એ ધીમે ધીમે લાદવા માંડે તો આપણું જે ભક્તિ છે અથવા તો આપણા જે પ્રયત્નો છે એ જેને કહેવાય સાચી ડાયરેક્શનમાં જઈ રહ્યા છે. ક્ષેત્રગ્રમ વાપચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્રજ્ઞ યોર જ્ઞાનમ યદ જ્ઞાનમ મતમ મમ. એ ભારતે જાણવું જોઈએ કે હું પણ આ સર્વ શરીરનો જ્ઞાતા છું. આ શરીર તથા જ્ઞાતાને જાણી લેવાને જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. જો આમાં 3 અવસ્થાનું જે ફોટા આપેલા છે, જે 3 ફોટા છે, જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ. 3 અવસ્થા છે. જાગ્રત અવસ્થા છે જ્યારે વ્યક્તિ કંઈ પણ કાર્ય કરતો હોય છે સારા ખોટા, ત્યારે પરમાત્મા જે છે એને જેને કહેવાય ઉપદ્રષ્ટા અનુમંતા છે, એટલે એને સાક્ષી છે એના, અને એને જેને કહેવાય પરમિશન પણ આપે છે. પછી જ્યારે માણસ ઊંઘતો હોય છે ત્યારે ઘણીવાર એને ઊંઘ આવતી નથી, ઘણા બધા સ્વપ્ન આવે. કેમ? તો કે જ્યારે જાગતો હોય ત્યારે જે કર્યું હોય એ બધું એને ઊંઘમાં ફરીથી દેખાય છે. તો એને શું કહેવાય? એને સ્વપ્ન અવસ્થા કહેવાય. તો એ જે સ્વપ્ન અવસ્થા છે ત્યારે પણ પરમાત્મા એની સાથે છે. અને સુસુપ્તિ એટલે જેને કહેવાય ગાઢ નિંદ્રા, કે કોઈ જ સ્વપ્ન નથી આવતા
અને માણસ એવું છે કે જાણે મૃત્યુ પામી ગયો છે એ ટાઈપનું એનું અવસ્થા થઈ જાય છે. ત્યારે પણ પરમાત્મા તો જાગતા જ હોય છે. ત્રણેય અવસ્થામાં ભગવાનને જ્ઞાન છે કે આ શરીર સાથે શું થઈ રહ્યું છે, આ આત્મા સાથે શું થઈ રહ્યું છે. તો જ્ઞાતા જે છે એ ભગવાન જે છે અલ્ટિમેટ જ્ઞાતા છે, બરાબર. કારણ કે આપણે જયારે ઊંઘી ગયા હોઈએ છીએ ત્યારે શું બને છે આપણને ખબર પડતી નથી, પણ પરમાત્માને જરૂર ખબર પડે છે કે શું બને છે. તો આ રીતે ખેતર છે, ખેતરનો માલિક છે. ઓકે, વિભિન્ન ઋષિઓ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર અને કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. જો ભગવાન બી છે ને વેદોનો રેફરન્સ લે છે. ભગવાનને કોઈ રેફરન્સ લેવાની જરૂર નથી, બરાબર. ભગવાન તો પોતે જ જે બોલે એ બધું વેદ શાસ્ત્ર બની જાય. પણ છતાંય આપણા બધાને ઉદાહરણ આપવા માટે આપણે બધા ભવિષ્યમાં એમનો દાખલો લઈને મિસગાઈડ ના થઈએ એટલા માટે ભગવાન અહીંયા આગળ વેદાંત સૂત્રનો રેફરન્સ લે છે. એટલે આપણે પણ આપણા જીવનમાં હંમેશા જનરલી જે વોટ્સએપ મેસેજ આવે કે ભગવાન આમ બોલ્યા હતા ને તેમ બોલ્યા હતા ને આ સારું છે ને પેલું સારું છે, તો હંમેશા આપણે એને ઇમિડિયેટલી બિલીવ કરવું જોઈએ નહીં. આપણે પણ રેફરન્સ શોધવો જોઈએ કે ક્યાં આગળ એને કોણ કયા જગ્યાએથી એને જે મૂળભૂત સ્ત્રોત શું છે એનું. ભગવાન અહીંયા વેદાંત સૂત્રનો જેને કહેવાય કે રેફરન્સ લે છે. જોકે ભગવાને ખુદ જ લખેલા છે. ભગવાન ખુદ મહર્ષિ વેદવ્યાસ બનીને આવ્યા અને એ અવતારમાં એમને બધા જ વેદો અને વેદાંત સૂત્રોની રચના કરી. પણ ભગવાન એનો રેફરન્સ લઈને કહે છે કે એમાં બધું કાર્ય અને કારણ એટલે કોઝ અને ઇફેક્ટ સાથે ત્યાં બધું પ્રસ્તુત કરવામાં આવ્યું છે. હવે 5 પ્રકારના કોષ છે, બરાબર. અન્નમય કોષ, પ્રાણમય કોષ, જ્ઞાનમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. અન્નમય કોષ એટલે એકદમ બેસિક લેવલ ઓફ લાઈફ. બેસિક લેવલ એટલે કે માણસને ડે ટુ ડે ખાવામાં માત્ર ખોરાક જ દેખાતો હોય, ખાવામાંથી જે માણસ ઊંચો ના આવે, બરાબર. અથવા તો ઘણા બધા એવા હોય કે જેને જીવનમાં એવું હોય કે ખાવાનું મળી ગયું 2 ટાઈમનું તો બહુ થઈ ગયું, બરાબર. એનાથી વિશેષ આગળ જીવન કશું છે જ નહીં. ભલે બીજી બધી સગવડો હોય છતાં પણ એને મતલબ નથી. આપણા ભારત દેશના ઘણા બધા રાજ્યોમાં ઇવન હવે તો લગભગ બધી જ જગ્યાએ 2 રૂપિયા કિલો ઘઉં ને 3 રૂપિયા કિલો ચોખા ને બધાનું જે વિતરણ કરવામાં આવે છે, નો ડાઉટ ઇટ્સ ગુડ ફોર ધોઝ હુ આર સ્ટ્રગલિંગ. પણ લોકોને જે તમો ગુણમાં નાખી દે છે ને એનું પણ એક આ કારણ છે. કારણ કે ખાલી ખાવાનું મળી ગયું તો બધું પતી ગયું, તો જીવન ત્યાં આગળ એન્ડ થતું નથી. એની બિયોન્ડ છે. લોકોને ખાવાના ઉપરાંત શું જોઈએ? પ્રાણમય કોષ એટલે લાઈફની સેફટી કેટલી છે, ઘર છે રહેવા માટે, ભવિષ્યની ચિંતા નથી, તો એ લેવલ પર આવવા માટે પણ બહુ જ સ્ટ્રગલ હોય છે. મોટા ભાગના લોકો આ 2 લેવલથી ઉપર આવી શકતા નથી. એનું કારણ છે કે હંમેશા પેલું નાનપણથી કન્ડિશનિંગ થયું હોય ને, એટલે એવું જ હોય કે હજી વધુ જેટલું પણ. અરે ખાવા પીવાથી તમને ક્યારે તકલીફ પડવાની છે? તમને ક્યારે ફેમિલી સેફટીનો પ્રોબ્લેમ છે? નથી ને. અધરવાઇઝ તો દેર ઇઝ અ સ્કાય ઇઝ અ લિમિટ. તમે કંઈ પણ ગમે તેટલો ખર્ચો તમે કરી શકો છો કોઈ પણ કાર્ય માટે. પણ આ 2 લેવલમાં જનરલી મોટા ભાગની જે પોપ્યુલેશન છે એ આમાં જ આવી જાય છે. ખાવા પીવા રહેવા ને સિક્યોરિટીમાં પૂરું થઈ જાય. પણ એમાંથી પણ ઉપર આવે ત્યારે માણસને એવું થાય કે હવે મારે જાણવું જોઈએ કે હું કોણ છું અને હું શું કામ અહીંયા આગળ આવ્યો છું, મારે શું કરવું જોઈએ. એ જ્ઞાનમય અવસ્થા છે. જ્યારે ક્યુરિયોસિટી થાય, જ્યારે જિજ્ઞાસા થાય કે મારું મનુષ્ય જીવનનો શું મતલબ છે. એટલે આ 2 સ્ટેજ ઉપરથી ઉપર આવે ત્યારે આ વસ્તુ બને છે જીવનમાં. અને એ બને ત્યારે એને વિજ્ઞાનનો પછી નેક્સ્ટ સ્ટેજમાં અનુભવ થાય. જ્યારે ઘણી ઇન્ક્વાયરી કરે, જ્યારે ભગવદ્ ગીતાનો જેને કહેવાય કે જ્ઞાન મળે, ત્યારે વિજ્ઞાન ખબર પડે કે હું શરીર નથી, હું આત્મા છું અને હું પરમ કૃપાળુ જે પરમેશ્વર છે એનો અંશ છું. અને મારી શાશ્વત કન્ડિશન શું છે, શાશ્વત પોઝિશન શું છે મારી, કે હું ભગવાનનો સેવક છું. અને જ્યારે એમાં સ્થિર થાય, જ્યારે આચાર્યના આદેશોનું પાલન કરે, ત્યારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરે, ત્યારે એને એક આનંદનો અનુભવ થાય. અને એને પછી એ જે કહેવાય અલ્ટિમેટ સચ્ચિત આનંદ અવસ્થામાં પહોંચે, જ્યારે બહુ જ એમાં સ્થિર થઈ જાય. ત્યારે આજે મેં જોયું કે અમુક કારણોસર આજે હું જપમાં લીડ કરી શકું એમ નહોતો. ખુશી માતાજીને કીધું, ખુશી માતાજી પણ કદાચ બહાર કે કોઈ એવી સિચ્યુએશનમાં હશે, એમને લીડ કર્યું. તમે બધા જ કેવી સરસ રીતે સાથે તમે જપ કરતા હતા અને એવું લાગે કે ખરેખર કૃષ્ણજી અહીંયા આગળ પધાર્યા છે એવું લાગે. એટલે એ જે અવસ્થા છે એ ધીમે ધીમે રોજ અનુભવ કરી શકીએ આપણે.
ઘણા બધા લોકો છે જે રોજ જે કરે છે બરાબર, અને એક માણસ 7-8 મિનિટ થાય, વધારે તો લાગે નહીં. આપણે પણ આનંદમય અવસ્થામાં પહોંચી શકીએ. એના માટે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાની જરૂર નથી. ચૈતન્ય મહાપ્રભુ જે આવીને આપણને આપી ગયા છે એ પ્રોસેસને ફોલો કરીએ તો વી આર સ્ટ્રેટ અવે વી કેન લીડ ટુ બ્લિસ, આનંદ. એટલે લેટેસ્ટ ડુ ઇટ. ઘણા બધા લોકોના મને ખૂબ આનંદ છે અને હું ખૂબ ખૂબ આભાર કરું છું કે હવે તો મને ડેલી ઘણા બધા લોકોના મેસેજ આવે છે કે આજે માળા કરી છે અને બહુ જ સરસ રીતે માળા કરી છે અને હવે કન્ટિન્યુ કરવા માટે પણ અમે પ્રતિબદ્ધ છીએ. તો ખૂબ ખૂબ આભાર છે. અને શ્રદ્ધાવાન ફોર્મ પણ ઘણા બધા લોકો ભરી રહ્યા છે. ધેટ શોઝ કે કમિટમેન્ટ છે. શ્રી શ્રી રાધા ગોવિંદના આશીર્વાદ મેળવવા માટે બધા ઉત્સુક છે. હવે 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં ફર્ધર ભગવાન જ્ઞાનની વ્યાખ્યા આપે છે. પંચ મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો, મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર અને તેમની આંતરક્રિયાઓ એટલે કે વિકાર કહેવામાં આવે છે. આપણે બીજા અધ્યાયમાં સાંખ્ય યોગ ભણ્યું હતું. સાંખ્ય યોગ જે કપિલ મુનિ, ભગવાન પોતે કપિલ મુનિ બનીને આવ્યા ત્યારે એમને પ્રતિપાદિત કર્યું. એમને સમગ્ર તત્વજ્ઞાનને 24 ભાગમાં વહેંચ્યું. એ 24 ભાગ અહીંયા આગળ ભગવાને પોતે જ વર્ણવ્યા છે. બરાબર. પંચમહાભૂતો એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, જેનાથી આપણે આપણું શરીર બનેલું છે, એ પંચમહાભૂતથી. પછી મિથ્યા અહંકાર એટલે ફોલ્સ ઈગો. 2 પ્રકારના અહંકાર હોય, એક ફોલ્સ ઈગો અને એક ટ્રુ ઈગો. ફોલ્સ ઈગો એટલે હું શરીર છું એવું માનીને જે આપણે કરીએ એ બધું ફોલ્સ ઈગોમાં આવે. અને ટ્રુ ઈગો એટલે સાચો ઈગો. ઈગોની જરૂર છે, ખોટું નહીં માનવાનું. કારણ કે આપણે સમાજમાં એટલી બધી ગેરધારણા ફેલાયેલી છે ને કે ઈગો તો હોવો જ ના જોઈએ માણસને. અરે ભાઈ, ઈગોની જ્યારે જરૂર હોય ત્યારે ઈગો તો હોવો જ જોઈએ. કોઈ માણસ બહુ કંટ્રોલ કરે, લોકોને ગાઈડન્સ, લોકોને કમાન્ડ આપે કે આમ કરો તેમ કરો, અથવા પોતાની અમુક જે કહેવાય કે સારી વાતો કહેતો હોય તો એમ લાગે કે આ માણસ તો ઈગો વાળો છે, અહંકારી છે. એકચ્યુઅલી એવું નથી. માતા પિતા હોય તો એને પણ પોતાના નાના બાળકોને કંટ્રોલ કરવા પડે છે, ક્યારેક કમાન્ડ આપવા પડે, કહેવું પડે કે આમ કરો તેમ ન કરો, તો એનું ઘડતર થાય ને. શિષ્ય જે ગુરુ હોય એને શિષ્યનું ઘડતર કરવું હોય, માતા પિતાને બાળકોનું ઘડતર કરવું હોય. જો કે આજે જમાનો પેલો લિબરલાઇઝેશન આવી ગયો તો કોઈને કશું કહેવાનું નહીં. બાળકને 2 શબ્દ કીધા હોય મને કેમ કહેવાનું, આઈ નો વોટ આઈ હેવ ટુ ડુ. બરાબર. પણ એવું નથી. આપણું જે વૈદિક કલ્ચર છે એ અલગ છે. એમાં એવું છે કે યુ હેવ ઇન્ટરેસ્ટ ટુ હેવ ડેવલપમેન્ટ ઓફ યોર સબોર્ડિનેટ. તમારી સાથે જે પણ છે એનું તો એ કંટ્રોલ કરે એને ઈગો ના કહેવાય. અથવા કોઈક કાળે વ્યક્તિએ પોતાની વાત, સારી વાત કહેવી પડે કે મેં આજે જપ કર્યો છે તો બીજાને પણ પ્રેરણા મળે. બરાબર. એમાં કંઈ ખોટું નથી, એમાં કંઈ અહંકાર નથી. બરાબર છે. કે મેં ભગવદ્ ગીતા વાંચી છે, બરાબર, કે મને શ્લોક આવડે છે, આ બધામાં કંઈ ઈગો નથી આવતો. બરાબર. તો ધીસ ઇઝ વોટ ઇટ. પણ મિથ્યા અહંકાર બહુ ના હોવો જોઈએ. પછી બુદ્ધિ જે છે, આપણે આજે અહીંયા આગળ જે ઘોડા દેખાય છે એ ઘોડા જે છે એવું કહી શકાય કે આપણી ઇન્દ્રિયો છે. અને જે ઘોડાની જે લગામ છે એ લગામને મન કહી શકાય. લગામ જેને પકડી છે એને બુદ્ધિ કહી શકાય. અને પાછળ જે હતપ્રભ દેખાય છે આત્મા છે. કારણ કે આપણે ઘોડાને છૂટા મૂકી દીધા છે, 5 ઘોડા અલગ અલગ ડાયરેક્શનમાં જાય છે, એટલે રથ એવી રીતે ચાલે છે કે એમાં બેસનારો બિચારો હતપ્રભ થઈ ગયો છે. આપણે જેમ જેમ જપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ કરીએ એમ આપણો આત્મા મજબૂત થાય. આત્માને ખોરાક આપીએ છીએ ને આપણે મનને અને શરીરને બહુ સાચવીએ છીએ. આત્માને નિગ્લેક્ટ કરી દઈએ છીએ. કારણ કે આપણને બાળપણથી આપણને ગીતાનું જ્ઞાન મળ્યું જ નથી. પણ જેવો આત્માને આપણે જેને કહેવાય પ્રબળ કરીએ એમ આત્મા જે છે એ બુદ્ધિને કંટ્રોલ કરી શકે, બુદ્ધિ મનને કંટ્રોલ કરી શકે, અને મન જે છે એ ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે. તો ઓવરઓલી આપણું આખું જીવન જે છે એ જેને કહેવાય કે કંટ્રોલ્ડ અને સાચી ડાયરેક્શનમાં જઈ શકે. તો એ મન 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ બધું ભેગું થઈને 24 જે છે એ વિભાગ છે તત્વજ્ઞાનના. પછી આ 20 ગુણો કીધા છે. આ 20 ગુણો જેમ જેમ આપણા અંદર જે કેળવીએ આપણે એમ એ ગુણોના કારણે ભગવાનને આપણે વધારે નજીકથી જાણી શકીએ. ભગવાનનો પ્રેમ છે અથવા એમની ભક્તિ છે એનો વિકાસ કરી શકીએ. અમાનિત્વમ, અદંભિત્વમ, શાંતિરાર્જવમ, અહિંસામ શાંતિરાર્જવમ, આચાર્યોપાસનમ, શૌચમ, સ્થૈર્યમ, આત્મવિનિગ્રહ, ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ, મન અહંકાર એવ ચ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ, અશક્તિરન વિસ્વંગ પુત્રદાર ગૃહાદિષુ, નિત્યમ ચ સમચિત્તત્વ મિષ્ટા નિષ્ઠોપપત્તિષુ, મયી ચાનન્ય યોગેન ભક્તિરવ્યભિચારિણી,
વિવિક્ત દેશ સેવિત્વ અમર તીર્જન સંસદી અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એત જ્ઞાનમિતિ પ્રોક્તમ જ્ઞાનમ યદતો અન્યથા. આગળ આપણે એક સરસ ટેબલ છે, જો આમાં બધું આપેલું છે. અમાનિત્વમ એટલે શું? કે સન્માનિત થવાનો સંતોષ મેળવવા માટે ઉત્સુક ન હોય. આ બહુ મોટો પોઈન્ટ છે. દરેકને સન્માન લેવાનો એક ઈચ્છા હોય, પણ એવી આપણે ઈચ્છા જો ઓછી કરીએ અને માન જે પણ આપણને છે અથવા તો નથી તો એનો સંતોષ માનીએ તો એ ભગવાનને ગમે છે. એને અમાનિત્વમ કહેવાય. અદંભિત્વમ એટલે દંભ ન રાખવો. આપણને ઘણીવાર દંભ થઈ જાય કે મારી પાસે આટલા પૈસા છે, મારી પાસે આટલી શરીરનું સામર્થ્ય છે, અથવા મારો આટલો યશ છે, અથવા હું આટલો ઇન્ફ્લુઅન્સ કરી શકું છું, તો એ દંભ થયો કહેવાય. આપણે શરીર નથી એ સમજીએ તો આપણને દંભ ઓછો થાય. અહિંસા એટલે જ્યાં સુધી આપણે આધ્યાત્મિકતા તરફ ના જઈએ ત્યાં સુધી જે કંઈ પણ કરીએ હિંસા છે. આજે અમારા લેવલ 2 ના ક્લાસમાં પણ 6 વાગે ડિસ્કસ થયું. એક બહુ સરસ પ્રશ્ન પૂછ્યો હતો કે આપણે ચાલીએ તો ઘણીવાર કીડી મરી જાય, આપણે વ્હીકલ ચલાવીએ તો મરી જાય, તો એનું શું? એટલે હિંસા તો ડગલે ને પગલે રહેલી છે. ભગવાન પછી તો આપણને 18મા અધ્યાયમાં કહેશે સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એટલે આ બધા પાપ થાય જ. આપણે તો મનુષ્ય શરીર હોય, પાપ વગર આપણું શરીર ટકતું જ નથી. કંઈ ને કંઈ દોષ હોય. આપણે જે કંઈ પણ કાર્ય કરીએ એમાં દોષ હોય. તો ભગવાન કહે છે અહમ ત્વામ સર્વ પાપેભ્યો, તારા બધા જ પાપ મોક્ષયિષ્યામિ મા શુચ. એટલે મા શુચ એટલે ડરીશ નહીં, ડરીશમાં હું તારા બધા પાપમાંથી તને મુક્ત કરી દઈશ. એટલે આધ્યાત્મિકતા તરફ ન જઈએ ત્યાં સુધી આપણું જીવન જે છે હિંસામય જીવન કહી શકાય. બહુ જોરદાર ડેફિનેશન છે ને, કે જ્યાં સુધી આપણે ભગવાન તરફ પ્રગતિ ના કરીએ ત્યાં સુધી આપણા દરેક કાર્યમાં હિંસા રહેલી છે. સહિષ્ણુતા એટલે અપમાન સહન કરવાની પ્રેક્ટિસ. દેટ ઇઝ વેરી ડિફિકલ્ટ નાઉઅડેઝ, પણ સ્લોલી એન્ડ સ્ટેડીલી વી કેન ઓલવેઝ ઇમ્પ્રુવ ઓન ધીસ. સરળતા એટલે સો સિમ્પ્લિસિટી. આજકાલ સિમ્પ્લિસિટી વર્ડ લોકોને ગમતો નથી. પહેલા એવું હતું કે 100 હોય એટલી પછેડી ખેંચવાની, પણ હવે ઊંધું છે, પછેડી મોટી કરો. કારણ કે જેટલી જરૂરિયાત હોય એટલું તમે મહેનત કરો, બરાબર? એવું નહીં કે જેટલું છે એટલામાં તમે જરૂરિયાતોને સેટ કરો. એટલે સરળતા ભગવાનને બહુ ગમે છે. આધ્યાત્મિક માલિકને સ્વીકારવો એટલે આચાર્ય ઉપાસના. આપણે પ્રભુપાદને આચાર્ય તરીકે સ્વીકારીએ અને એમની બુક વાંચીએ તો ભગવાનને બહુ ગમે. આચાર્ય એટલે એવા ભગવાનના શુદ્ધ ભક્ત જે વૈકુંઠમાંથી અથવા ભગવાનના ધામમાંથી આવેલા હોય અને સ્પેશિયલી એમને જન્મ લેવડાવવામાં આવે, નહીં તો એમને જન્મની જરૂર નથી. નિત્ય બદ્ધ, નિત્ય મુક્ત આ બધા જે પ્રકાર છે ને એમાં આ જે ભગવાનના જે ભક્તો જે છે, જે સ્પેશિયલી જેને કહેવાય કરુણાના કારણે અને ભગવાનના ઓર્ડરના કારણે આ ધરાતલ પર આવે છે. અધરવાઇઝ એમને મનુષ્ય શરીર લેવાની કોઈ જ જરૂર નથી. એવા વ્યક્તિનો જો પાલવ પકડી લઈએ, એવા વ્યક્તિના જો શરણે જઈએ, એના દ્વારા એની ચેનમાં જે આવતા હોય એને આપણે ગુરુ બનાવીએ તો આચાર્ય ઉપાસનમનું જે તત્વ છે એ આપણે આત્મસાત કરી શકીએ. અને જેવા આપણે સાચા ગુરુ લઈએ, જેવી રીતે આપણે હરિદાસ ઠાકુરની, આપણે બિલ્વમંગલ ઠાકુરની વાત કરી હતી ત્યારે ખબર છે ને, એટલે જન્મ જન્માંતર સુધી ગુરુ આવે. આચાર્ય ઉપાસનમ કર્યું હોય તો આપણી જ્યાં સુધી ભગવાનના ધામમાં પાછા ના પહોંચીએ ત્યાં સુધી એ આપણને જેને કહેવાય કે માર્ગદર્શન કરતા રહે. સ્વચ્છતા, દિવસમાં 3 વાર નાહવું જોઈએ એવું લખ્યું છે. સ્વચ્છતા, બાહ્ય સ્વચ્છતા જેને કહેવાય એ સ્નાનથી આવે છે, એ બને તેટલું નાહવું જોઈએ, બરાબર? અને અંતરની સ્વચ્છતા, જે મલિનતા હોય આપણા અંતરતમની મલિનતા, એને પણ આપણે સાફ કરવી જોઈએ. કેવી રીતે થાય? જપ કરવાથી થાય, હરિનામ સંકીર્તન કરવાથી થાય, ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી થાય. તો આ બધું જે છે એ આંતરિક સ્વચ્છતા માટે જરૂરી છે. સ્થિરતા, તો સ્થિરતા એટલે તમે જેવી રીતે નિશ્ચય કરીને આજે 13મા દિવસે પણ તમે પધાર્યા છો, તો એને કહેવાય સ્થિરતા. કટિબદ્ધતા, કે આઈ એમ કમિટેડ ટુ ધીસ, એને સ્થિરતા કહેવાય. સ્વનિયંત્રણ, આત્મ વિનિગ્રહ એટલે આધ્યાત્મિક પ્રગતિ માટે પ્રતિકૂળ કોઈ પણ વસ્તુને નકારી કાઢો. તમે જીવનમાં છે ને ઘણીવાર પેલું દ્વૈત આવી જાય કે આ કરું કે ના કરું, આમ કરું કે ના કરું. જ્યારે પણ આવો કંઈક દ્વૈત આવે, ઇનડિસાઇઝિવનેસ થાય, ત્યારે એને એક ક્વેશ્ચન આપણે આપણી જાતને પૂછવો જોઈએ કે હું જો આનું આમ કરીશ તો એનું જે ફળ આવશે એનાથી મને ભગવાનની ભક્તિ કરવામાં, મારા આધ્યાત્મિક પ્રયાસોમાં સપોર્ટ થશે કે એનાથી નેગેટિવ થશે. તો એ વિચારીને આપણે નિર્ણય લઈ શકીએ તો એને કહેવાય આત્મવિનિગ્રહ.
પછી ઇન્દ્રિય અર્થેનું વૈરાગ્યમ, એટલે જે જરૂર હોય એટલું આપણે કરવું, અધરવાઇઝ આપણે ખાલી સેન્સ ગ્રેટિફિકેશન કર્યા કરીએ કે ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે ઘણું ગમે તેટલું કરીએ તો ઓછું પડવાનું છે. એટલે એ બેલેન્સ આપણે રાખવાનું છે. પછી અનઅહંકાર, ખોટા અહંકારની ગેરહાજરી. આપણે હંમેશા વી આર ધ સર્વન્ટ ઓફ કૃષ્ણ, હું કૃષ્ણનો સેવક છું, એ યાદ રાખીએ એ જરૂરી છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન, આ બહુ મોટી વાત છે. આપણે છે ને નાનપણથી પેલું પોઝિટિવનેસનું શીખવાડવામાં આવે છે, અને આજકાલ તો એટલું બધું ચાલે છે જબરજસ્ત મોટા પાયા ઉપર. બી પોઝિટિવ એટલે બધાએ પોઝિટિવ જ વિચારવાનું. બી પોઝિટિવ વિચારવાનો એક મોટો ગેરલાભ શું છે ખબર છે? આપણે વાસ્તવિકતાથી દૂર જતા રહીએ છીએ. આપણે હંમેશા એવું વિચારીએ છીએ કે બધું જ એવરીથિંગ ઇઝ ફાઇન. પેલું કે છે ને ઓલ ઇઝ વેલ. ઓલ ઇઝ વેલ જો તમે વિચારશો ને તો તમે ક્યારેય ભગવાન પ્રત્યે આગળ નહીં વધી શકો, આધ્યાત્મિક પ્રગતિ નહીં થઈ શકે. નેગેટિવ બનવાની વાત નથી હો. અહીંયા આગળ આ વસ્તુને લોકો ઘણીવાર છે ને બહુ જ ખરાબ રીતે લેતા હોય છે. બહુ જ ખરાબ રીતે લેતા હોય છે કે મજા કરવાની, યાર જીવનમાં શું છે બીજું, 4 ઘડીનો તો આનંદ છે, ક્યારે શું થઈ જશે શું ખબર નથી, મજા કરી લો ને જે હોય. પણ જો આપણે એ ફોલ્સ ઇમ્પ્રેશનમાં રહીશું, જો આપણે આ પ્રોપાગંડામાં ફસાઈ જઈશું, પ્રોપાગંડા જ છે આ કે લોકોને ફીલ ગુડ કરાવવાનું, ગમે તેટલો પ્રોબ્લેમ હોય તો કે ફીલ ગુડ. અરે ભાઈ ફીલ ગુડ કરશો તો આ મનુષ્ય જીવનનો વ્યય થઈ જશે. બહુ જ ક્લિયરલી અહીંયા આગળ લખેલું છે કે ભગવાન બોલે છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. વી મસ્ટ સી, વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ એન્ડ વી મસ્ટ એપ્રિશિએટ. આપણે આ સમજવું જોઈએ, આપણે અંતરતમ ઉતારવું જોઈએ, અને આપણે એટલા જેને કહેવાય ગીતાનું આ 13 દિવસનું આપણે પાન કર્યું અને હજી બીજા 5 દિવસ કરવાના છીએ. આ વસ્તુ આપણે ઇમ્પ્રિન્ટ હોવી જોઈએ. જેવી રીતે આપણે એક શીખ્યા કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે, બધા જ દેવી દેવતાઓના જેને કહેવાય બોસ છે. તો બીજી વસ્તુ આ પણ છે કે જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ, આ 4માં આપણે દુઃખ જોવાનું છે. જન્મમાં દુઃખ છે, આપણને ખબર નથી પડતી કારણ કે આપણે ભૂલી જઈએ છીએ. એટલો બધો મેન્ટલ ટ્રોમા હોય છે ને, ટ્રોમા એટલે એટલું બધું પેન હોય છે જન્મ વખતે. બર્થ અગેન ડેથ અગેન વાળો વિડીયો મને યાદ નથી આ ગ્રુપમાં મૂક્યો છે કે નહીં. ખુશી માતાજી આપણે મૂક્યો છે? ન મૂક્યો હોય તો તમે પ્લીઝ. ના પ્રભુજી નથી મૂક્યો ને તો આજે જરૂર મૂકી દેજો. તો જન્મ વખતે જે દુઃખ છે ને, ભાગવતમમાં આખું એમાં ખંડ લખેલો છે, અને એના ઉપરથી ઇસ્કોન યુકે ની જે ટીમ છે એમને આખો મસ્ત જેને કહેવાય કે સરસ વિડીયો બનાવ્યો છે. ઇંગ્લિશમાં છે, પણ ભાષા અમુક વખતે માધ્યમ મતલબ ઇમ્પોર્ટન્ટ નથી કરતી, રાઈટ? મેસેજ જ એટલો પ્રભાવશાળી હોય ને, સંદેશો જ એટલો હૃદય સોસરવો ઉતરી જાય એવો હોય કે ભાષા 2 નંબરની વાત બની જાય. તમે જુઓ તો તમને ખબર પડી જાય એટલું દુઃખ છે જન્મ વખતે, બરાબર? આત્માને જબરજસ્ત પેઇન છે ત્યાં આગળ. અને જ્યારે બહાર આવે છે ને ત્યારે એટલો મેન્ટલ ટ્રોમા પડે છે કે ભૂલી જાય છે કે એને શું થયું હતું. એ અંદર એટલો પ્રાર્થના કરે છે ભગવાનને કે ભગવાન એને એ વખતે જો સારો આત્મા હોય ને તો એને 100 જન્મોનું જેને કહેવાય સ્મૃતિ આપે છે ભગવાન માના ગર્ભમાં. એટલો બધો ત્યાં આગળ વેદના રહિત હોય છે, એટલું દિલથી એ ભગવાનની જેને કહેવાય કે પ્રાર્થના કરે છે, ત્યારે એને 100 જન્મની સ્મૃતિ મળે છે. અને ત્યારે કહે છે ભગવાન હવે હું બહાર આવ્યો ને તો હું તમારા માટે જીવીશ. પણ પછી પાછો જ્યારે બહાર આવે છે ત્યારે એટલું કષ્ટ હોય છે અને એ પ્રોસેસમાં પાછું બધું ભૂલી જાય છે. અને માયા બહાર આવે એટલે બધું કવર કરી લે. આપણે વાત થઈ હતી ને, સુખદેવ ગોસ્વામી માના શરીરની બહાર જ આવવા નહોતા માંગતા. કેમ? તો કે માયા મને જકડી લેશે, બરાબર છે? અને ભગવાને જ્યારે પ્રોમિસ આપ્યું ત્યારે જ આવે છે. પણ જન્મમાં દુઃખ છે, બીજું છે મૃત્યુમાં દુઃખ છે. એ તો કંઈ કહેવાની જ જરૂર નથી, બરાબર? બધાને મૃત્યુથી ડર હોય જ છે, પણ મૃત્યુ વખતે હજારો વીંછી ડંખે એટલી વેદના થાય છે શાસ્ત્રોમાં. અને આ બધું તો શું છે, જ્યારે સાયન્સે પ્રોગ્રેસ નહોતો કર્યો ને ત્યારે પણ બધું જ આપણા શાસ્ત્રોમાં લખેલું હતું. એટલે આ વસ્તુ પણ સાયન્સે હજી શોધી નથી. એટલે આપણે શાસ્ત્રોને તો ડેફિનેટલી બિલીવ કરવાના. મૃત્યુમાં ખૂબ દુઃખ છે. ત્રીજું છે જરા. જરા એટલે ઘડપણ. ઘડપણ એક મોટું દુઃખ છે, કારણ કે વ્યક્તિ જે છે પોતાની શક્તિ, પોતાનું સામર્થ્ય, પોતાનું જીવન ઉપરનો કંટ્રોલ ગુમાવી બેસે છે, બરાબર? અને ત્રીજું છે વ્યાધિ. વ્યાધિ એટલે દરેકને કંઈક ને કંઈક માંદગી આવે, બરાબર?
એવું નથી કે કોઈ ક્યારે માદું નહીં પડે. કરોડપતિ હોય તો બી એને કોરોના થઈ શકે છે, રાઈટ? ઇટ ઇઝ પોસિબલ. અને એવા લોકો પણ જાન ગુમાવે છે. એટલે વ્યાધિમાં પણ ખૂબ તકલીફ છે. આ 4 વસ્તુના દુઃખ જોવાનું ભગવાન કે છે. આ બરાબર ખુદ ભગવાન કે છે દુઃખ દોષાનું દર્શનમ. આને ગુણ ગણ્યો છે. 20 ગુણમાંનો આ એક ગુણ છે. અગર આપણે આ ના જોઈએ, આપણે જો એમ માનીએ કે આ કશું નથી, તો દેન આપણા જેવા, જેને કહેવાય કે મૂર્ખા કોઈ ના કહેવાય, કે આપણને ખબર છે સામે ખાડો છે તો બી અંદર કૂદકો મારીએ છીએ, બરાબર? જ્યાં સુધી આપણે આ રિયલાઇઝ નહીં કરીએ કે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિમાં દુઃખ છે, ત્યાં સુધી આપણને હંમેશા અહીંયા પાછા આવવાની ઈચ્છા થશે કે હું અહીંયા આગળ આવું. કોઈ જન્મ મારો એવો હોય કે જ્યાં આગળ હું જેને કહેવાય કે બહુ જ પૈસાદાર ને ત્યાં જન્મું. કોઈ જન્મ મારો એવો હોય કે જ્યાં મને ખૂબ સ્વરૂપ મળે. કોઈ જન્મ મારો એવો હોય કે જેમાં મને ખૂબ યશ મળે. તો વારંવાર આ જન્મ મૃત્યુના ચક્રમાં બંધાવતા જ રહીશું. આ 4માં જો દુઃખનું દર્શન નહીં કરીએ તો આપણી સ્પિરિચ્યુઅલ જર્ની નહીં થાય. નેક્સ્ટ ઇઝ અનાસક્તિ. એટલે જે બી છે કૃષ્ણ માટે આપવા માટે તૈયાર રહેવું, અને કૃષ્ણ ભાવના ભૂખ્યા છે, બરાબર? કૃષ્ણ જે છે એવું નથી કે તમે જેવી રીતે આપણે કાલે જે વાત થઈ હતી, જે મેં કીધું હતું કે અહીંયા આગળ કૃષ્ણ મંદિર બની રહ્યું છે તો તમે આપી શકો છો. કોઈ 1 રૂપિયો આપે, કોઈ 1 લાખ આપે. કૃષ્ણને એમાઉન્ટ સાથે મતલબ નથી, કૃષ્ણને ભાવ સાથે મતલબ છે. તો ભાવ સાથે તમે જે કંઈ પણ આપો એ, નહીં તો એવું નહીં કે દયા ખાઈને કોઈને આપી દો. એ દયા મહત્વની નથી. કે ભગવાને જો નક્કી કર્યું હોય કે એમનું સુંદર ઘર બનવાનું છે, ત્યાં જગ્યા પણ બની છે, એ બનવાનું જ છે. ખાલી આપણને મોકો મળે છે, આપણે એમાં કરી શકીએ છીએ કે નહીં એ બીજી વાત છે. પત્ની, બાળકો, પરિવાર સાથે કોઈ ગૂંચવણ નથી, બરાબર? અનભિવૈન પુત્ર દારા ગૃહાદિનું. તો કૃષ્ણ ભાવનામૃત માટે જે બી ફેવરેબલ હોય એવી રીતે જીવવાનું. આપણા ઘર હોય, આપણે પત્ની હોય, બાળકો હોય, પરિવાર હોય, તો એ બધું હોય, પણ એને આપણે કેવી રીતે કૃષ્ણ ભાવનામૃત જીવન જીવીએ છીએ એ મહત્વનું છે. શું આપણે સાથે બેસીને કીર્તન કરીએ છીએ? શું આપણે સાથે બેસીને પ્રભુપાદની બુક વાંચીએ છીએ? શું આપણે એવી ચર્ચાઓ કરીએ છીએ? આપણે એમને, આપણા પરિવારમાં નાના પણ આવી ગયા, મોટા પણ આવી ગયા. કારણ કે મોટા લોકો પણ જીવન એવી રીતે જીવ્યા હોય કે એમને જ્ઞાન ન હોય. તો શું આપણે એવું વાતાવરણ બનાવી શકીએ છીએ ઘરમાં? તો એ કહેવાય કે આ જે ગુણ છે એ ડેવલપ કર્યો કહેવાય. પછી નિત્ય સમચિત્તત્વમ પપનિતુ. માનસિકતા પણ કેવી હોવી જોઈએ કે ભૌતિક લાભ અને નુકસાનથી આનંદ વ્યતીત નથી. આટલું કોરોના થયો, ઘણા લોકોના બિઝનેસ બંધ પડી ગયા, તો લોકો સ્યુસાઇડ કરી નાખ્યા. એવું કંઈ નહોતું કે એને જીવવાની તકલીફ પડવાની હતી. મોટા મોટા અભિનેતાઓની આપણે વાતો સાંભળી, તો એ શું છે કે એનામાં એ કેપેસિટી જ નથી. કારણ કે એમને ક્યારેય ભગવાન સાથે સંબંધ ડેવલપ કરવાનું અથવા ભગવાન વિશે જાણવાનું વિચાર્યું નથી. તો એ લોકો જે ભૌતિક ચેન્જ છે અને ભૌતિક જીવન તો ચેન્જ ઇઝ લાઈફ, બરાબર? ચેન્જ તો આવવાનો જ છે. તો એનાથી એ લોકો બહુ વ્યથિત થઈ જાય. પણ જેને ગીતાનું જ્ઞાન લીધું છે એ વ્યથિત થતો નથી. અનન્ય ભક્તિ એટલે ભક્તિની 9 પ્રક્રિયાઓ છે. શ્રવણમ, કીર્તનમ, જે બી છે આખી પ્રક્રિયાઓ એમાં જોડવી. અને સૌથી મહત્વની અને પહેલી છે શ્રવણમ, સાંભળવું. એટલે જેના માટે આપણે અત્યારે કરી રહ્યા છીએ. કીર્તન એટલે એમને વિશે ચર્ચા કરવી અથવા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. તો એ જે પ્રક્રિયાઓ આપણે જે છે ફર્સ્ટ લેવલમાં આપણે આ 2 ડિસ્કસ કરીએ છીએ. આગળ આપણે બીજી પણ કરીએ છીએ. તો આ 2 પ્રક્રિયાઓમાં જેમ બને એમ વધારે સમય અને શક્તિ આપવી. વિવિકતા દેશ સેવિતમ. ભૌતિકવાદી લોકો સાથે ભળી જવા માટે ઈચ્છતો નથી. એટલે એવું નથી ઘર છોડીને જવાનું છે, બરાબર? પણ ઘરમાં જ આપણે આપણું જે વાતાવરણ છે એ આપણો જે સમય છે આપણે કોની સાથે વિતાવીએ એ આપણે નક્કી કરવાનું છે. ટીવીના ન્યૂઝ એન્કર સાથે સમય 2 કલાક કાઢીએ છીએ કે ન્યૂઝપેપરના રાઇટર સાથે 2 કલાક કાઢીએ છીએ કે મહેલ્લામાં સોસાયટીમાં ગપગપાટા માટે 2 કલાક કાઢીએ છીએ. તો દેટ ઇઝ ઓલ વી હેવ ટુ ડિસાઇડ, બરાબર છે? અરતીર જન સંસદી એટલે એ લોક સામાન્ય સબૂતી, અનાસક્તિ, આત્મ સાક્ષાત્કારનું મહત્વ સ્વીકારવું, બરાબર? અને દાર્શનિક શોધ, તત્વજ્ઞાનાર્થ દર્શનમ. તો આ તમને એનીવે ક્લાસ નોટ્સમાં મળશે. ઇમ્પોર્ટન્ટ હતા અને ઘણીવાર તો આના ઉપર જ 2 કલાકનું ડિસ્કશન હોય છે, પણ આપણે એટલીસ્ટ અત્યારે જે બી 15 મિનિટ આની ઉપર ડિસ્કસ કરી શકીએ એ આપણે કરી છે. હવે ભગવાન કહે છે હું જ્ઞેય વિશે કહીશ, તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે અને મારે આધીન છે અને ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. એટલે બધા કહે છે ને કે ભગવાનને સ્વરૂપ નથી, નિરાકાર છે. ભગવાન એમને એક જેને કહેવાય તમાચો મારે છે કે ભાઈ હું આ બધાથી પર છું, બરાબર? અને આખું જગત મારે આધીન છે, પણ હું એનાથી જે ભૌતિક માયા છે એનાથી ઉપર છું. ભગવાનનું આટલું સુંદર સ્વરૂપ છે ને તમે કહો છો ભગવાન નથી, બરાબર? સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અસક્તમ સર્વભૂતચૈવ નિર્ગુણમ ગુણ ભોગતું છે. બધા ગુણોથી પર છે
પણ ગુણોના સ્વામી છે. એટલે ભગવાન સત્વગુણ રજોગુણ તમોગુણમાં બંધાતા નથી. લોકો કે ભગવાન જન્મ્યા અને ભગવાને આમ કર્યું ને તેમ કર્યું ને ભગવાનને ક્રોધ આવ્યો ને ભગવાનને આમ થયું ને ભગવાન મરી ગયા, તો એ કઈ ભગવાન થોડા કહેવાય જો ભગવાન આ બધામાંથી આવતા હોય. ભગવાનનું બધું દિવ્ય છે. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો મે જાનાતિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એટલે આપણે એ જાણવાનું છે કે ભગવાનના જન્મ અને કામ જે છે, લીલાઓ જે છે, એ બધી દિવ્ય છે. જેમ જેમ આપણે સમજતા જઈએ તો આપણને ખબર પડે કે ભગવાનના 3 ગુણોથી બંધાય નહીં, આપણે બંધાઈએ, એ થોડા બંધાય. એમનું તો સ્વરૂપ જુઓ કેટલું દિવ્ય છે. બ્રહ્મ સંહિતા, આપણે ઇસ્કોનમાં જઈએ ને તો શ્રૃંગાર આરતી જયારે થાય ને ત્યારે બ્રહ્મ સંહિતાનું ગાન થાય છે, બહુ જ સરસ. જયારે ચૈતન્ય મહાપ્રભુજી સાઉથમાં ગયા ને તો ત્યાંથી એમને બ્રહ્મ સંહિતા શોધી કાઢી. બ્રહ્મ સંહિતા એટલે બ્રહ્માએ કરેલી કૃષ્ણજીની પ્રાર્થના, અને એમાં સરસ જે છે શ્લોક આવે છે, અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી આનંદ ચિન્મય સદ ઉજ્જવલ વિગ્રહસ્ય ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. તમે કેવા છો હે ગોવિંદ? ગોવિંદ આદિ પુરુષ છે. શંકરાચાર્ય બી બોલી ગયા, બરાબર, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. એમને એવું કોઈ બીજા કોઈ દેવોનું નામ નથી લીધું. કોને જ ભજવા જોઈએ? ગોવિંદને ભજવા જોઈએ. એટલે બ્રહ્માજી કહે છે હું ગોવિંદની ઉપાસના કરું છું, તે મુખ્ય ભગવાન છે. તેમનું ગુણાતીત સ્વરૂપ આનંદ સત્ય નોંધપાત્રતાથી ભરેલું છે, ખૂબ જ ચમકતા વૈભવથી ભરેલું છે, અને ગુણાતીત આકૃતિના પ્રત્યેક અંગો પોતે જ ધરાવે છે, અને અનંત બ્રહ્માંડને આધ્યાત્મિક અને ભૌતિક સ્વરૂપે જુએ છે, જાળવે છે અને પ્રગટ કરે છે. ખુદ બ્રહ્માજી જે છે આપણા પિતામહ, એમનો આ પ્રાર્થના છે. સ્થાવર જંગમ સમસ્ત જીવોની અંદર બહાર સ્થિત છે, આપણી અંદર પણ છે, આપણી બહાર પણ છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં સૌની નજીક પણ છે. આપણને લાગે ક્યાં મારા જીવનમાં કોઈ દિવસ ભગવાન આયા, શું માટે, શું કામ મારે સ્વીકારવું જોઈએ, બરાબર? પણ એવું નથી. ભગવાન તો જે છે જ્યારે આપણી પાત્રતા હોય ત્યારે આપણી સામે દેખાય ને. ત્યાં સુધી આપણી અધૂરી ઇન્દ્રિયોથી આપણે પ્રયત્ન કરતા હોઈએ ત્યાં સુધી ભગવાન કેવી રીતે દેખાય? ત્યાં સુધી ન દેખાય. પણ આપણે પ્રયત્ન કરીએ તો જરૂર આપણને એમનો અનુભવ થાય, કારણ કે પરમાત્મા રૂપે તો આપણા હૃદયમાં જ રહેલા છે. સર્વ વસ્તુઓ વસ્તુઓમાંના પ્રકાશના સ્તોત્ર ભૌતિક અંધકારથી પર અગોચર જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે, જ્ઞાનના લક્ષ્ય છે, સૌના હૃદયમાં સ્થિત છે. તો પ્રકાશ પણ કૃષ્ણ છે અને જ્ઞાન પણ કૃષ્ણ છે. મેં તને કાર્યક્ષેત્ર જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્તમાં વર્ણન કર્યું. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા પરમ ભાવને પામે છે. એટલે જ્યાં સુધી ભક્ત ન થઈએ ત્યાં સુધી સમજી શકાય નહીં. પ્રભુપાદનો એક ફોરેન લેડી જર્નાલિસ્ટ ઇન્ટરવ્યુ લેતી આવ્યા છે, એટલે પત્રકાર. તો પ્રભુપાદને પૂછે છે ભગવાન કોણ છે? તમે કેમ ભગવાનમાં માનો છો? તમે કેમ માનો છો કૃષ્ણ જ ભગવાન છે? કેમ બીજા કોઈ ભગવાન નથી? અને તમે જેમ કહો છો એમ આપણો એમની સાથે સંબંધ થઈ શકે, તો એ કેમ બીજા કોઈને ના થઈ શકે? કેમ ના? બધું બહુ, એટલે પ્રભુપાદે બધા જ પ્રશ્નોના, જેને કહેવાય કે બહુ સરસ રીતે ડિટેલમાં જવાબ આપ્યા અને એને સમજાવવાનો પ્રયત્ન કર્યો. પણ પેલીના તો મગજમાં કશું ઉતરે નહીં. એટલે ઘણી ચર્ચા પછી એને કીધું કે સ્વામીજી, આઈ કેન નોટ અન્ડરસ્ટેન્ડ વોટ યુ આર ટેલિંગ. તમે જે કહો છો મને ખબર જ નથી પડતી, તમે શું બોલો છો? એટલે પછી પ્રભુપાદ પૂછે છે કે ડુ યુ ઈટ મીટ? કે તમે માંસાહાર કરો છો? યસ. then it is very difficult to understand the superior knowledge of God. ભગવાનનું જે હાયર જે સાયન્સ છે એને સમજવું બહુ જ મુશ્કેલ છે. ભગવાનના ભક્ત હોય, જેને કરુણા હોય, દયા હોય, એ સમજી શકે, બાકી બીજા બધા સમજી શકે નહીં. જેમ જેમ આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા જઈએ એમ એમ આપણને એ આ બધા ગુણો ડેવલપ થતા જાય અને આપણે એમને સમજી શકીએ. ભૌતિક પ્રકૃતિ જીવોને અનાદિ સમજવા, તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય માનવા. આ બધી જુઓ, આટલી બધી યોની છે, 84 લાખ મોડલ ભગવાને બનાવ્યા છે, બરાબર? એમાંથી 80 લાખ તો પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિનો જ છે, અને 4 લાખ મોડલ જે છે, 4 લાખ યોનીઓ ખાલી મનુષ્યની છે. 80 લાખ યોની બીજી બધી છે. જેવા કર્મ કરીશું એવી યોનીમાં જન્મ મળશે આપણને, કારણ કે મૃત્યુ વખતે આપણને એવા જ વિચાર આવશે. આપણે એવું માનીએ કે હું મૃત્યુ વખતે ખાલી ભગવાનને યાદ કરી લઈશ, તો એ શક્ય બનવાનું નથી. એટલે વી હેવ ટુ પ્રેક્ટિસ. ઉપદ્રષ્ટાનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પર. કેવા હોય છે ભગવાન? કે એક તો પરમિશન આપે,
અનુમંતા, અને બીજું ઉપદ્રષ્ટા એટલે સાક્ષી બનીને જોવે. એવી રીતે આપણા શરીરમાં, આપણા હૃદયમાં રહેલા છે ભગવાન. આપણે બે કથા જોઈ હતી ને, એક તો શિવજી દક્ષ પ્રજાપતિનું ગળું કાપી નાખે છે, બરાબર, બકરાનું ગળું બેસાડે છે. ગણપતિજીનું બી જયારે ગળું મસ્તક શિરચ્છેદ કરે છે તો હાથીનું મોં બેસાડે છે. આજનું સાયન્સ એવું કે છે કે મનુષ્યને જે કહેવાય એની લાઈફ છે એના માથામાં છે, બરાબર, એટલે મસ્તક જાય તો પતી ગયું. કારણ કે સાયન્સ એટલું ડેવલપ જ નથી થયું, એની બિયોન્ડ દે હેવ નોટ અન્ડરસ્ટુડ. પણ આપણા શાસ્ત્રોમાં કહે છે, અને આ બધા જે સર્જરી છે એવી તો હજી આજકાલ તો થાય જ નહીં કે પ્રાણીને અને મનુષ્યને, પ્રાણીનું અંગ મનુષ્યમાં, મનુષ્યનું પ્રાણીમાં થઈ શકે. પણ જ્યારે દક્ષ પ્રજાપતિને બકરાનું મોં બેસાડે છે, છતાં પણ દક્ષ પ્રજાપતિ બકરો નથી બનતો. દક્ષ પ્રજાપતિ જ રહે છે, કારણ કે એનો આત્મા હૃદયમાં છે. ભગવાને કીધું છે કે આત્મા હૃદયમાં છે, અને એટલા માટે એની સાથે પરમાત્મા પણ હૃદયમાં રહેલો છે. એટલે એ રીતે ભગવાન જે છે ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે રહેતા હોય છે. એ મનુષ્ય પ્રકૃતિ, જીવ અને પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને જે સમજી લે છે તે નિશ્ચિત મુકાન પામે છે, અને વર્તમાન પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય તોય તેનો પુનર્જન્મ થશે નહીં. અને અગેન વન મોર ગેરંટી, ભગવાનને સમજીએ, ભગવાનની પ્રકૃતિ, જીવ અને ગુણોની આંતરક્રિયા જે છે એને સમજી લઈએ તો આ જ્ઞાનના કારણે બીજી વાર જન્મ મળશે નહીં. ભગવાનના ધામમાં સીધા આધ્યાત્મિક શરીર સાથે જન્મ લઈશું, જેને કહેવાય કે સ્પિરિચ્યુઅલ બોડી. એ સ્પિરિચ્યુઅલ બોડી કેવું છે કે એમાં સત છે, મતલબ એ ક્યારેય નાશ નથી પામતું, હંમેશા યુવાનનું યુવાન, તરુણું હોય ને એવું 16 વર્ષના યુવાન જેવું એ શરીર રહે. પછી ચિત્ત એટલે એમાં ભૂત, ભવિષ્ય, વર્તમાનનું બધું જ જ્ઞાન હોય, નોલેજ હોય. અને આનંદ, આનંદ એટલે બ્લિસફુલ, ઓલવેઝ જેને કહેવાય કે વિવિધતા ભર્યો આનંદ ત્યાં આગળ મળે. પણ આ જ્ઞાન સમજીએ તો, એટલા માટે તમે ને હું બધા અહીંયા ભેગા થયા છીએ કે આ જ્ઞાનનો આપણે જેને કહેવાય કે બેસિક જે નોલેજ છે એ આપણને મળી જાય. સુખદેવ ગોસ્વામી જે છે અહીંયા પરીક્ષિત મહારાજને જ્ઞાન આપી રહ્યા છે. બધા જ ઋષિ મુનિઓ આવ્યા છે જ્ઞાન લેવા માટે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, અને બીજા કેટલાક નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. તો આવી રીતે છે. આ ફોટો કોનો છે? ચલો કોણ કહેશે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. યસ, હેતલ દવે માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કપિલ મુનિનો ફોટો છે, એમની માતા દેવહૂતિને જ્ઞાન આપે છે. થેન્ક યુ વેરી મચ માતાજી, થેન્ક યુ. સો વાત સાચી છે કે કપિલ મુનિ છે. એમની કથા તો એવી છે કે જ્યારે એ સમય એવો હતો કે જ્યારે લોકો પાસે 1 લાખ વર્ષનું આયુષ્ય હતું. આપણે વાત થઈ ને, સત્યયુગમાં 1 લાખ વર્ષ, દ્વાપરમાં 10,000 વર્ષ, એક મીંડું નીકળી જાય, ત્રેતામાં 1,000 વર્ષ, અને કલિયુગમાં મેક્સિમમ આયુષ્ય 100. મેક્સિમમ 100 જીવે તો કે આહા 100 વર્ષ જીવ્યા. પણ ત્યારે એમના પિતા જે છે એટલે દેવહૂતિના પતિ કરદમ મુનિએ 10,000 વર્ષ સુધી તપ કરે છે, અને 10,000 વર્ષ પછી તપ કર્યા પછી ભગવાન આવે છે અને એમને આશીર્વાદ આપે છે કે હું તારા ઘરે પુત્ર તરીકે જન્મીશ. ભગવાન એટલા કરુણામય હોય છે કે એમની આંખમાંથી એક બિંદુ પડે છે, અને એના કારણે એક સરોવરની રચના થાય છે. શું નામ છે સરોવરનું? ખબર છે? બિંદુ સરોવર, રાઈટ? સોરી, હું ભૂલી ગયો, પહેલા છે પૂછવાનું હતું, નો પ્રોબ્લેમ. સો બિંદુ સરોવર, ત્યાં આગળ બધા સ્નાન કરવા જાય. ભગવાનના આંખોમાંથી જે અશ્રુ પડ્યું એનું છે. પણ એ સમય એવો હતો કે જ્યારે 50 વર્ષ થાય એટલે મનુષ્યને થાય કે મારે વાનપ્રસ્થાશ્રમ લેવાનો છે. કારણ કે પહેલા 25 વર્ષ ઓલરેડી બ્રહ્મચર્યાશ્રમમાં ગુરુને ત્યાં રહ્યો હોય, એને ખબર હોય કે જીવનનું મહત્વ શું છે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, જીવન શેના માટે છે? બ્રહ્મ માટે જિજ્ઞાસા કરો, ભગવાન માટે જાણવા માટેનું જીવન છે. એટલે 50 થાય એટલે નીકળી જાય. એને ખબર હતી મારા ત્યાં ભગવાન જન્મવાના છે, છતાં પણ એ ના રોકાયા, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે જે કરવાનું. હવે આજની તારીખમાં પ્રભુપાદ બહુ ક્લિયરલી લખે છે કે ઘર છોડીને ક્યાંય જવાનું નથી. કલિયુગમાં ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ લીવ ઇટ આઉટસાઇડ. પણ એ વખતે તો કેવું હતું કે, અને કલિયુગમાં કલૌ શુદ્ર સંભવ કીધું છે ને કે બધા જ નું જીવન એકદમ કનિષ્ઠ પ્રકારનું હોય છે. પણ એ વખતે તો નીકળી જતા હતા ને જતા રહે છે. અને પછી કપિલ મુનિ જન્મે છે, અને દેવહૂતિને એટલું એ એશ્યોરન્સ આપીને ગયા હોય છે કરદમ મુનિ કે તને ભગવાન આવશે તારા પુત્ર પેટે અને તને જ્ઞાન આપશે. અને આખું સાંખ્ય શાસ્ત્ર સમજાવે છે. ખૂબ અદ્ભુત જ્ઞાન છે એ. ભક્તિની જે પૂરેપૂરી જે કલા છે બધી જ એમને સમજાવે છે કપિલ મુનિ. થેન્ક યુ દીપલ દવે માતાજી. સો દેટ ઇઝ ધ રાઈટ આન્સર.
એટલે આપણે જ્ઞાન શ્રવણ કરીને લેવું જોઈએ. કોની પાસેથી લેવું જોઈએ? અધિકારી પુરુષ પાસેથી. જુઓ, આગળ પણ આપણે સાંભળ્યું કે ગુરુ પાસે જવું જોઈએ. એવી રીતે અહીંયા પણ અધિકારી પુરુષની વાત આવી છે. ભગવદ્ ગીતા, કોઈની પણ એલફેલની ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને ઝેર સમાન કામ કરે. ગમે તેવી ખોટી વાત વાંચી લઈએ ને ખોટા અનુસરણ કરીએ. માત્ર ને માત્ર શ્રીલા પ્રભુપાદ જેવા જે ભક્ત છે, શ્રીલા પ્રભુપાદ ભગવાનના શુદ્ધ ભક્ત, એમની લખેલી ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને સાચું શ્રવણનું જે ફળ છે એ મળે અને આપણે આ જન્મ મૃત્યુના માર્ગને પાર કરી જઈએ. એ ભરતવંશીઓમાં શ્રેષ્ઠ એમ જાણી લે કે ચલ અચલ જે કંઈ અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. સમસ્ત સર્વેષુ ભૂતેષુ તિષ્ઠન્તિ પરમેશ્વર વિનશ્યસ્ત્વ વિનશ્યંતમ ય પશ્યતિ સ પશ્યતિ. એ જ વ્યક્તિ જે જોવે છે કે જેને દેખાય છે કે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં, એટલે બધા જ શરીરમાં આપણે પરમાત્મા જોવો જોઈએ. કોઈ પણ શરીરને આપણે મારીએ, આપણાથી કોઈ પણ શરીર, કોઈ પણ જીવનું મૃત્યુ થાય તો એને ફરીથી એ જ યોનિમાં ફરીથી જન્મ લેવો પડે છે. એટલા માટે એનું પાપ લાગે છે આપણને. તો એ આપણા કારણે મળે તો એને ફરીથી જ્યાંથી એની સફર, જ્યાંથી એને એ એક્સપિરિયન્સ લેવાનો બાકી હોય એટલા વર્ષ માટે ફરીથી એને જન્મ લેવો પડે, એટલા સમય માટે. તો એટલા માટે દરેકમાં પરમાત્માને જોવા જોઈએ. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી અને દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. આપણે આગળ જોયું હતું, સુનિચેન સ્વપાકે ચ, એટલે હાથીમાં, ચાંડાળમાં, બ્રાહ્મણમાં, કૂતરામાં, એ બધામાં, ગાયમાં, બધામાં આપણે પરમાત્માના દર્શન કરવા જોઈએ. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે તે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન પ્રકૃતિ દ્વારા થયું છે, તે ખરેખર જુએ છે કે આત્મા કશું કરતો નથી. આપણે દાખલા તરીકે શરીરને રોબોટ તરીકે કલ્પના કરીએ અને આપણે શરીરમાં રોબોટની અંદર જે ઓપરેટર હોય એવી રીતે બેઠા હોઈએ તો અરીસો લઈને રોબોટ જોવે તો એને એનું મોં દેખાય, પણ ખરેખર એ આપણું મોં છે, આત્માનું એ દર્શન નથી. બરાબર છે? એટલે આપણે સમજવું જોઈએ કે આપણે શરીર નહીં પણ આત્મા છીએ. આકાશ જો કે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિને કારણે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. ભગવાનનું જ્ઞાન લઈએ તો આપણે શરીરની જે ચેતના છે આપણે એનાથી ઉપર આવી શકીએ. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. શરીરમાં આત્મા હોય ને ત્યાં સુધી ચેતના હોય. 100 વાગે કે તો બી ખબર પડે. બરાબર છે? પણ જેવો આત્મા નીકળી જાય પછી એ શરીરને ગમે તે થાય તો પણ એને કોઈ સંવેદના થતી નથી. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાઓની વચ્ચેનો ભેદ જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. એટલે આ બધું જ્ઞાન આપણે કેવી રીતે લેવું? બહુ અઘરું છે. એના કરતાં ભગવાન સાથે આપણે વાત્સલ્ય ભાવે, દાસ્ય ભાવે, સાખ્ય ભાવે, શાંત ભાવે અથવા માધુર્ય ભાવે જોડાઈએ તો એ બહુ ઈઝી છે. પછી એ જ્ઞાન જે છે એની જરૂર રહેતી નથી, કારણ કે આપણી પાસે સર્વ જ્ઞાનોના જ્ઞાતા ભગવાન હોય છે. તો આ રીતે 13મો અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે. અર્જુનના 6 પ્રશ્નો હોય છે. પછી ભગવાન બીજાથી 7મા શ્લોકમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન આપે છે. પછી 8 થી 12 શ્લોકમાં મયી ચાનન્ય યોગીને જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા સમજાવે છે. 13મા થી 19માં સર્વત પાણી પાદમ તત્, જ્ઞેયમ એટલે જ્ઞાનનો ઉદ્દેશ્ય શું હોવો જોઈએ એ સમજાવે છે. 20 થી 26મા શ્લોકમાં પ્રકૃતિ, પુરુષ અને સંઘ વિશે સમજાવે છે અને 27 થી 35માં જ્ઞાનની દૃષ્ટિ સમજાવે છે. તો આ રીતે આ અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે. 13મો અધ્યાય. આ અધ્યાયમાં 6 જ પ્રશ્નો છે, એટલે જ્યારે પણ કંઈ કન્ફ્યુઝન લાગે તો પ્રભુપાદનું જે ભાવાર્થ છે એ વાંચવાનો, એનાથી આપણને ઘણી બધી ક્લેરિટી આવી જાય છે. હરે કૃષ્ણ. સો કંઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. Okay, so with that I think today no questions.